नमस्कार दर्शक मित्रों, गुजरात 11 न्यूज़मां આપનું સ્વાગત છે। સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર। જૂનાગઢ ગીર અભયારણ્યમાં વરસાદી માહોલની મોજ માણતા વનરાજો। ચાલુ વર્ષે ગીર અભયારણ્યમાં 92 સિંહના મોતનો ઘટસ્ફોટ થતા ચર્ચા। દીવમાં કોરોનાની એન્ટ્રી, માતા પુત્રીનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવતા તંત્ર થયું દોડતું। અને જૂનાગઢના વડાલની સીમમાં કૂવામાંથી અજાણા વ્યક્તિની લાશ મળી આવતા ખળભળાટ। હવે જોઈએ સમાચાર વિગતવાર। જૂનાગઢ ગીર અભયારણ્યમાં વરસાદી માહોલની મોજ માણતા વનરાજો નજરે પડ્યા હતા। ગુજરાત તેમજ સૌરાષ્ટ્રમાં ચોમાસાનું વહેલું આગમન થતા ગુજરાતને મેઘરાજાએ ગમરોડી નાખ્યું છે, તો જૂનાગઢ અમરેલી સહિતના ગીર અભયારણ્યમાં પણ છેલ્લા ઘણા દિવસથી ધમાકેદાર વરસાદ વરસી રહ્યો છે। ત્યારે ગીરની શાન એવા સિંહો વરસાદી માહોલની મોજ માણતા નજરે પડ્યા હતા, તો અમુક વનરાજો ઝાડ નીચે ઊભા રહી ગયા હતા। આમ વનરાજો પણ મેઘમહેરમાં મોજ મસ્તી કરતા નજરે પડ્યા હતા, તો બીજી તરફ ગીર અભયારણ્યમાં વરસાદ પડતા મચ્છરોનો ઉપદ્રવ તેમજ નાની નાની જીવાતોનો ઉપદ્રવ વધારે વધતો હોય ત્યારે મચ્છરના ત્રાસથી બચવા માટે વન્ય પ્રાણીઓ ટેકરા ઉપર પહોંચ્યા હતા। માળિયાહાટીના તાલુકાના તરસિંગડા ગામે બળદગાડા સાથે મહિલા નદીના પૂરમાં તણાતા મૃત્યુ થયું હતું। પ્રાપ્ત વિગત અનુસાર જૂનાગઢ જિલ્લાના માળિયાહાટીના તાલુકાના તરસિંગડા ગામના સગર જયંતિભાઈ બાબુભાઈ કડથિયા અને તેમના પત્ની ભાવનાબેન જયંતિભાઈ કડથિયા બપોરના ખેતરેથી વાવણી કરી બળદગાડું લઈ મેઘલ નદીના સામા કાંઠેથી ગામમાં આવી રહ્યા હતા। તે અરસામાં નદીના પુલ ઉપર ગાડું પહોંચતા અને ઉપરવાસમાંથી એકાએક જોરદાર પાણીનો પ્રવાહ આવતા બળદગાડું પાણીમાં તણાતા જયંતિભાઈનો બચાવ થયો હતો, જ્યારે તેમના પત્ની ભાવનાબેન પૂરમાં તણાયા હતા। આ બનાવની જાણ થતા સરપંચ પ્રવીણભાઈ સહિત મામલતદાર ગોહિલ, ટીડીઓ મકવાણા, પીએસઆઈ એચવી રાઠોડ સહિત આગેવાનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને મહિલાને શોધવાની કામગીરી હાથ ધરી હતી। ત્યારે સ્થાનિક તરવૈયાઓને પણ શોધખોળ માટે પાણીમાં ઉતાર્યા હતા અને બાદમાં લાશનો પત્તો ન મળતા તંત્ર દ્વારા એનડીઆરએફની ટીમ બોલાવવામાં આવતા ભાખરવડ ડેમ પાસેથી મહિલાનો મૃતદેહ શોધી કાઢવામાં આવ્યો હતો। પોલીસે મહિલાનો મૃતદેહ કબજે કરી પીએમ માટે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી છે। ઉપલેટા ઇસરા ગામે વરસાદ ખાબકતા ખેડૂતોના તૈયાર પાકને મોટા પ્રમાણમાં નુકસાની થતા ખેડૂતોની હાલત કફોડી બની છે। આ વર્ષે ગુજરાત તેમજ સૌરાષ્ટ્રમાં વહેલું ચોમાસું બેસી જતા મેઘરાજાએ સમગ્ર ગુજરાતને ગમરોડી નાખ્યું છે, ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ઇસરા ગામમાં પણ મેઘરાજા તૂટી પડતા ખેડૂતોએ વાવેલ મગફળીનો પાક પલળી જતા ખેડૂતોને મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે। ખેડૂતોના જણાવ્યા મુજબ લોકડાઉન પહેલા જે મગફળીનો પાક વાવેલો હતો તે લોકડાઉન બાદ મજૂરોની અછત ઉપરાંત કમોસમી વરસાદના કારણે આ પાક ફેંકી દેવાની સ્થિતિમાં છે, તેમજ જે મોંઘા ભાવના બિયારણનો ઉપયોગ કરવામાં આવ્યો હતો તેના ખર્ચે પણ એળે ગયો છે। ખેડૂતોને એક વીઘે 10,000 રૂપિયાની નુકસાની જતા ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે સરકાર ખેડૂતોને સહાય આપે જેથી તેઓ પર ચડી ગયેલ કરજો દૂર થાય તેવી માગણી ખેડૂતોમાંથી ઉઠવા પામી છે। મારું નામ નાથાભાઈ નારાયણભાઈ ગંભીર, ગામ ઈસરા। અમે ઉનાળુ મગફળીનું વાવેતર કરેલ હતું, પણ એ આ જે કમોસમી વરસાદ પડતા આ માંડવીની દશા તમે જુઓ છો, આમાં ખેડૂત શું કરે? અવળી મહેનત કરી અને અવળો ખર્ચો કરી અને બધું, અત્યારે એની જો તમે મગફળીની હાલત, કોઈ ભૂકો ડાખરા કે મગફળી કાંઈ પણ હાથમાં આવેલ નથી, અને અંદાજે 10,000 ખર્ચો અને મજૂરી અંદર ચડાવેલ 8 વીઘાની મગફળી હતી, એટલે અંદાજે 1 લાખ રૂપિયાની ઉપરનો ખર્ચો અમારો હંધોઈ પાણીમાં ગયેલો છે। ચાલુ વર્ષે ગીર અભયારણ્યમાં 92 સિંહના મોતનો ઘટસ્ફોટ થતા ચકચાર મચી જવા પામ્યો છે। પ્રાપ્ત વિગત અનુસાર ધારી ગીર પૂર્વમાં છેલ્લા ઘણા સમયથી સિંહોના ટપોટપ મોત થઈ રહ્યા છે, છતાં પણ વન વિભાગ આ તમામ બાબતોને સામાન્ય ગણાવતું આવ્યું છે, પરંતુ કેન્દ્રીય વન અને પર્યાવરણ વિભાગે સમગ્ર મામલાની ગંભીરતા સમજી દિલ્હીથી એક્સપર્ટની ટીમે ગીરમાં તપાસ અર્થે મોકલી હતી અને આ તપાસની ટીમે કેન્દ્રના વન અને પર્યાવરણ વિભાગમાં ધગધગતો રિપોર્ટ ગયો છે, જેમાં 92 સિંહોના મોત થયાનો ઘટસ્ફોટ થયો છે। સૌથી વધુ ધારી ગીર પૂર્વમાં 59 સિંહોના મોત થયા છે અને માત્ર 2 મે માસમાં જ 36 સિંહો મોતને ભેટ્યા છે।
गत 31 અને 1 મે એમ બે દિવસ દિલ્હીની તપાસની ટીમ સિંહોના મોત મામલે તપાસ અર્થે ગીરમાં આવી હતી. દિલ્હીથી આવેલી ટીમ જૂનાગઢ સકરબાગ ઝૂ સાસણ અને જસાદાર હોસ્પિટલની રૂબરૂ મુલાકાત લીધી હતી અને તપાસ બાદ તપાસની ટીમે 92 સિંહોના મોતનો મામલો રજૂ કરી સૌ કોઈને ચોંકાવી દીધા છે. અમરેલીના રાજુલાના કોવાયા ગામે સિંહ લટાર મારતા સીસીટીવીમાં કેદ થયા છે. પ્રાપ્ત વિગત અનુસાર અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના કોવાયા ગામ નજીક ખાનગી સિમેન્ટ કંપનીની કોલોની ગેટથી સિંહ રાત્રિના સમયે આંટા ફેરા કરતા એટીએમના સીસીટીવીમાં કેદ થયા હતા. એક તરફ જ્યારે ખાનગી કંપનીના કામકાજ માટે 24 કલાક લોકોની અવરજવર રહેતી હોય ત્યારે આમ સિંહના આંટા ફેરાથી સૌ કોઈ લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. સરકાર દ્વારા ધાર્મિક સ્થળો ખોલવાની છૂટ અપાતા બનાસકાંઠાના ગીડા ગામે આવેલ હનુમાનજી મંદિર ખુલ્લું મૂકવામાં આવ્યું છે. કોરોના વાયરસની મહામારીને લઈ પહેલા લોકડાઉનથી દેશભરમાં ધાર્મિક સ્થળો બંધ કરવામાં આવ્યા છે, પરંતુ 5મા લોકડાઉનમાં એટલે કે અનલોક 1માં સરકારના આદેશ મુજબ ધાર્મિક સ્થળો ખોલવાની નિયમોને આધીન છૂટ અપાતા બનાસકાંઠાના લાખણી તાલુકાના ગેડા ગામે હનુમાનજી મંદિરના દ્વાર ભક્તો માટે ખોલી નાખવામાં આવ્યા છે. તો આજે શનિવાર હોવાથી સવારથી જ ભક્તોની હનુમાનજી મંદિરે મોટી સંખ્યામાં લાઈન લાગી હતી. તો મંદિર ટ્રસ્ટ દ્વારા સોશિયલ ડિસ્ટન્સ અને તકેદારી સાથે ભક્તોને દર્શન કરવા દેવામાં આવ્યા હતા. તો ભક્તો પણ હનુમાનજીના દર્શન કરી ધન્ય ધન્ય થયા હતા. દીવમાં કોરોનાની એન્ટ્રી, માતા પુત્રીનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવતા તંત્ર દોડતું થયું હતું. હાલ દુનિયાભરમાં કોરોનાની મહામારી ચાલી રહી છે, તો કોરોનાના કહેરથી દેશ તેમજ ગુજરાત અને સૌરાષ્ટ્ર પણ બાકાત રહ્યું નથી. પરંતુ આજ દિવસ સુધી સંઘ પ્રદેશ દીવમાં કોરોનાનો એક પણ કેસ થવા પામ્યો ન હતો અને દીવ કોરોના મુક્ત રહ્યું હતું. પરંતુ દીવ પ્રશાસન દ્વારા સરકારની ગાઈડલાઈન મુજબ ફ્લાઇટ અને બહારના લોકોને આવવા જવાની છૂટ આપતા 10 જૂનના રોજ મુંબઈથી માતા પુત્રી અને પુત્ર વતન દીવના ગોગલા આવ્યા હતા. જોકે સાવચેતીના ભાગરૂપે તંત્ર દ્વારા આ માતા પુત્રી અને પુત્રને ફેસિલિટી ક્વોરન્ટાઈન કરવામાં આવ્યા હતા અને બાદમાં ત્રણેયના સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેમાંથી માતા પુત્રીનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે તો પુત્રનો રિપોર્ટ નેગેટિવ આવ્યો છે. આ માતા પુત્રીનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવતા તંત્ર સ્થળ પર દોડી ગયું હતું અને માતા પુત્રીને આઇસોલેશન વોર્ડમાં ખસેડવામાં આવ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરાઈ હતી. आप सबको ये जानकारी देना चाहती हूँ कि आज 12 जून को दीव में 2 कोरोना पॉजिटिव केसेस पाए गए हैं. ये 2 केसेस मुंबई से दीव एयर इंडिया की फ्लाइट से ट्रैवल किए थे 10 जून को, और उसी दिन उनका सैंपल लिया गया था और आज उनका रिजल्ट आए हैं और वो पॉजिटिव पाए गए हैं. दोनों सारे पैसेंजर्स और वो दोनों केसेस भी हमारे फैसिलिटी क्वारंटाइन में आइसोलेशन में ही है. तो जितने भी को पैसेंजर्स थे उनका भी सैंपल आज दोबारा लिया जाएगा, और जो 2 पॉजिटिव केसेस आए हैं उनको हमने हॉस्पिटल में शिफ्ट कर दिया है. दोनों ही एसिम्प्टोमैटिक हैं और क्लिनिकली स्टेबल हैं. लोगों से हमारी यही अपील है कि पूरी सावधानी बना के रखें. दीव में अभी तक कोई केस नहीं था, ये आज पहले 2 केसेस आए हैं कोरोना के. तो अब लोगों से यही अपील है कि अब हमारा रिस्क एक्सपोजर बढ़ गया है, तो किसी भी तरह की रिलैक्सेशन ना करें और हर वक्त मास्क पहने, सोशल डिस्टेंसिंग बना के रखें और हर चीज़ को सैनिटाइज करते रहें. 7 वर्ष का बच्चा है जो नेगेटिव है, उसको भी हम लोग शिफ्ट करेंगे और उसको एक अलग वार्ड में रखेंगे जहाँ पे वो, और हमारी पूरी मेडिकल की टीम जो पीपी इक्विप्ड होगी उनको वो मॉनिटर करेंगे, तीनों ही लोगों को. और तीनों का ही आज दोबारा हम लोग टेस्टिंग करा रहे हैं, और जितने भी को पैसेंजर्स हैं उनका भी हम दोबारा आज टेस्टिंग कराएंगे ताकि हम उनका रेगुलरली हम लोग उनकी सिचुएशन मॉनिटर करते हैं. दामनगर शहर में शाकभाजी मार्केट पूर्व स्थले खसेड़वानी मांगनी साथे आवेदनपत्र आपवामां आव्युं हतुं. અમરેલી જિલ્લાના દામનગર શહેરના લોકડાઉનમાં 3 શાક માર્કેટનું માર્કેટ યાર્ડ ખાતે સ્થળાંતર કરાયું હતું, જેને લઈ ગ્રાહકો અને વેપારીઓ બંને પક્ષે ભારે કચવાટ ઉઠવા પામ્યો છે. તો અડધો દિવસ વેપાર થતા મોટા ભાગનું શાકભાજી પડ્યું રહેતું હોવાની અને બગાડની સમસ્યા ઊભી થવા પામતી હોય ત્યારે શાકભાજી વિક્રેતાઓએ પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવી પૂર્વવત સ્થળે જવાની માગણી કરી છે.
जूनागढ़ नी वडाल नी सीममा कूवामांथी अजाण्या व्यक्तिनी लाश मळी आवता खड़बड़ाट मची गयो हतो। मळती माहिती मुजब जूनागढ़ जिल्लाना वडाल नी सीममा आवेल एक प्राइवेट कूवामां एक अजाणी व्यक्तिनी लाश तरती होवानुं मालूम पड़ता वाली मालिकने तंत्रने जाण करी हती। त्यारे मामलतदारश्रीए फायर विभागने जाण करता फायर विभागनो काफलो तात्कालिक घटना स्थळे दोड़ी आव्यो हतो अने अजाण्या व्यक्तिनी लाशने रेस्क्यू करी बहार कढाई हती। अंतमां मुख्य समाचार फरी एक वार। जूनागढ़ गीर अभयारण्यमां वरसादी माहौलनी मोज माणता वनराजो। चालू वर्षे गीर अभयारण्यमां 92 सिंहना मौतनो घटस्फोट थता चर्चा। दीवमां कोरोनानी एंट्री, माता पुत्रीनो कोरोना रिपोर्ट पॉजिटिव आवता तंत्र थयो दौड़तुं। अने जूनागढ़ना वडालनी सीममां कूवामांथी अजाणा व्यक्तिनी लाश मळी आवता खड़बड़ाट। तो आ था आजना गुजरात 11 न्यूज। नमस्कार।